Good morning, students. I am Niyati Kotecha, welcoming you all to the class of Managerial Economics. We are doing unit number 3, cost analysis. In that, we are going to start part number 6, that is based on average fixed cost curve. Okay, so in our last lecture, that is in part number 5, we have gone through the topic of fixed cost, variable cost, and total cost. Okay, so એમાં આપણે ફિક્સ્ડ કોસ્ટનો કન્સેપ્ટ સમજેલા હતા. ઓકે, સો વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ફિક્સ્ડ કોસ્ટ? ફિક્સ્ડ કોસ્ટ ઇઝ ધ કોસ્ટ ધેટ રિમેન્સ ફિક્સ્ડ રિગાર્ડલેસ ઓફ પ્રોડક્શન. કે પ્રોડક્શન જેમ જેમ ઇન્ક્રીઝ થાય તેમ કોસ્ટ વધે નહીં, કોસ્ટ ફિક્સ્ડ રહે. ઓકે, ફોર એક્ઝામ્પલ રેન્ટ. કોઈ ફેક્ટરીનું કે કોઈ બિલ્ડિંગનું રેન્ટ પે કરવાનું હોય તો એ હર મહિને કે હર મંથ every month we have to pay a fixed rent. Okay, so rent is the example of fixed cost. પછી એ ફેક્ટરીમાં આપણે ગમે તેટલું પ્રોડક્શન કરીએ અથવા પ્રોડક્શન ના કરીએ, આપણે રેન્ટ તો પે કરવાનું જ છે. ઓકે, સો રેન્ટ ઇઝ ધ ફિક્સ્ડ કોસ્ટ એના. ઓકે, સો રેન્ટને અને પ્રોડક્શનને કાંઈ ડિપેન્ડ ના કરે. દેટ મીન્સ કે પ્રોડક્શન આપણે એ ફેક્ટરીમાં કરીએ, ઓછું કરીએ કે વધારે કરીએ, રેન્ટમાં ફેર ન પડે, બિકોઝ રેન્ટ ઓફ ધ ફેક્ટરી ઇઝ ફિક્સ્ડ. ઓકે, સેકન્ડ વન ઇઝ વેરિયેબલ કોસ્ટ. વેરિયેબલ, વોટ ઇઝ ધ મિનિંગ ઓફ વેરિયેબલ કોસ્ટ? વેરિયેબલ means that varies means changes, varies with the production. That means cost that changes with the production. પ્રોડક્શન જેમ જેમ આપણે ઇન્ક્રીઝ કરીએ તેમ તેમ કોસ્ટ પણ ઇન્ક્રીઝ થાય. દેટ ઇઝ નોન એઝ વેરિયેબલ કોસ્ટ. ફોર એક્ઝામ્પલ, કોસ્ટ ઓફ રો મટીરિયલ. જેમ જેમ આપણે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીએ તેમ આપણે વધારે પ્રોડક્શન કરવા માટે વધારે રો મટીરિયલની રિક્વાયરમેન્ટ રહે, વધારે લેબર્સની રિક્વાયરમેન્ટ રહે. ઓકે, સો ધ કોસ્ટ ઓફ રો મટીરિયલ એન્ડ કોસ્ટ ઓફ લેબર્સ આર ધ એક્ઝામ્પલ ઓફ વેરિયેબલ કોસ્ટ. Variable cost that varies with the production. Then fixed cost remains fixed regardless of the production. Then what is the meaning of total cost? Total cost is equal to fixed cost plus variable cost. Okay, so let us start today's topic, average fixed cost curve. So before we are going to start average fixed cost, we have to learn again the meaning of fixed cost. તો આ આખો ફિક્સ કોસ્ટનો મિનિંગ તમને એકદમ ક્રિસ્ટલ ક્લિયર થઈ જાય. ઓકે, સો ફિક્સ કોસ્ટ આર ધોઝ આઇટમ્સ ઓફ એક્સપેન્ડિચર વિચ આર ઇન્ડિપેન્ડન્ટ ઓફ આઉટપુટ. મેં કીધું એમ કે આપણે આઉટપુટ કે પ્રોડક્શનમાં આપણે ઇન્ક્રીઝ કરીએ કે ડિક્રીઝ કરીએ, આપણે એક જ ફિક્સ કોસ્ટ પે કરવાનો છે. દેટ ઇઝ નોન એઝ ફિક્સ કોસ્ટ. That is, they do not change with the changes in the output. For example, expenditure on the factory site, building, machinery, etc. આપણે એક બિલ્ડિંગ લીધેલું છે 10 લાખ રૂપીઝનું. ઓકે, સો એ 10 લાખ રૂપીઝ ફિક્સ્ડ છે. પછી હવે બિલ્ડિંગ જે ફેક્ટરીનું બિલ્ડિંગ લીધેલું છે, હવે એમાં આપણે પ્રોડક્શન 10,000નું કરીએ કે 20,000નું કરીએ કે 1 લાખ યુનિટ્સનું કરીએ, આપણે જે ફેક્ટરીની કોસ્ટ કરેલી છે, બિલ્ડિંગની કોસ્ટ કરેલી છે 10 લાખ રૂપીઝ, that remains fixed. Okay, then this cost are the fixed amount which must be incurred by a firm in the short run, whether the output is small or large. Even if the firm closes down for some time in the short run but remains in the business, this cost have to be incurred by it. આમાં મેં એક એક્ઝામ્પલ લીધેલું હતું ફિક્સ કોસ્ટ સમજાવેલું ત્યારે, કે ફોર એક્ઝામ્પલ કોઈ એક આઈસ્ક્રીમ પ્રોડ્યુસિંગ મેન્યુફેક્ચરિંગ કંપની છે, આઈસ્ક્રીમ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે. હવે એ પ્લાન્ટ આપણે લોન ઉપર લીધેલો છે. ઓકે, અને તેના ઇન્સ્ટોલમેન્ટ આપણે દરેક મંથમાં પે કરવાના છે, ઇક્વેટેડ મંથલી ઇન્સ્ટોલમેન્ટ. ઓકે, EMI આપણે પે કરવાના છે દરેક મંથમાં. ઓકે, સો જે EMI છે 25,000ના એ તો ફિક્સ્ડ રહેવાના છે. ઓકે, આપણે EMI પે કરીએ છીએ 25,000 હરેક મંથમાં. ઓકે, સો ધેટ ઇઝ ફિક્સ્ડ. પછી આપણે જો ફોર એક્ઝામ્પલ કોઈ એવી સિચ્યુએશન આવી જાય કે આપણે
3 મંથ્સ માટે ફોર એક્ઝામ્પલ ફેક્ટરીને ક્લોઝ કરવી પડે. ફોર એક્ઝામ્પલ કોવિડ-19નું લોકડાઉન. ઓકે, સો આ લોકડાઉન દરમિયાન જે ફેક્ટરી બંધ રહે છે, ઓકે, સો એમ ફેક્ટરી બંધ રહે તો પણ ફિક્સ કોસ્ટ તો આપણે ઇન્કર કરવો જ પડે, કે આપણે EMI તો રેગ્યુલરલી પે કરવા જ પડે, કે આપણે જો શોર્ટ રન માટે આપણું પ્રોડક્શન સ્ટોપ કરીએ છીએ તો આપણે ફિક્સ કોસ્ટ તો ઇન્કર થશે જ. ઓકે, વેરિયેબલ કોસ્ટ ઇન્કર નહીં થાય, બિકોઝ આપણે રો મટીરિયલ કે લેબર્સ નહીં જોઈએ, બિકોઝ આપણું પ્રોડક્શન જ સ્ટોપ થઈ ગયું છે. ઓકે, સો આપણે રો મટીરિયલ ના જોઈએ વધારે, અને લેબર્સને વેજીસ ના આપવા પડે, કારણ કે પ્રોડક્શન ચાલુ જ નથી, તો આપણે વેજીસ કોને આપીએ? ઓકે, સો વેજીસ અને રો મટીરિયલ ધેટ આર ધ વેરિયેબલ કોસ્ટ. જો ફર્મ શોર્ટ રન માટે બંધ થાય છે, સ્ટોપ થાય છે, તો એ ફર્મને વેરિયેબલ કોસ્ટ નહીં થાય, બટ એ ફર્મને ફિક્સ કોસ્ટ તો આપવો જ પડશે જે થતો હોય તે. ફોર એક્ઝામ્પલ EMI પે કરવા પડે, અથવા એ ફેક્ટરી ફોર એક્ઝામ્પલ રેન્ટ ઉપર હોય તો રેન્ટ તો પે કરવું જ પડે. ઓકે, સો દેટ ઇઝ નોન એઝ ફિક્સ્ડ કોસ્ટ. અને ફોર એક્ઝામ્પલ કોઈ મશીનરી લીધી હોય, 10 લાખ રૂપીઝની મશીનરી હોય આઈસ્ક્રીમ પ્રોડ્યુસ કરવા માટે, અને આપણે 3 મંથ માટે બંધ રાખીએ ફેક્ટરી, તો એ મશીનરીની જે કંઈ કોસ્ટ હોય એ તો આપણે પે કરી જ હોય. ઓકે, સો ફિક્સ કોસ્ટ છે એ ફેક્ટરી બંધ રહે તો પણ ઇન્કર થાય છે ને થાય જ છે, શોર્ટ ટાઈમ માટે. એમ પછી આખી ફેક્ટરી બંધ થઈ જાય તો બિઝનેસનું તો લિક્વિડેશન થઈ જાય, તો ત્યારે તો આ બધી મશીનરીને ફેક્ટરી આપણે સેલ કરી નાખીએ. બટ અહીંયા શું કીધું છે તમને? ઇવન ઇફ ધ ફર્મ ક્લોઝિસ ડાઉન ફોર સમ ટાઈમ, થોડા સમય માટે જો ફર્મ બંધ રહે તો પણ, બટ રિમેન્સ ઇન ધ બિઝનેસ, કે બિઝનેસ તો ચાલુ રાખે જ છે, પણ થોડા સમય માટે ફેક્ટરી બંધ રહે છે તો પણ એને ફિક્સ કોસ્ટ તો ઇન્કર થવાનો જ, કે મશીનરી જે કંઈ કોસ્ટમાં લીધેલી હોય એ તો પહેલાં આપણે મશીનરીની કોસ્ટ તો પે કરેલી હોય, પછી રેન્ટ ઉપર આપણે કોઈ ફેક્ટરી લીધેલી હોય તો એ રેન્ટ તો આપણે પે કરવું જ પડે. પછી આપણે ફેક્ટરીને ખુલ્લી રાખીએ કે બંધ રાખીએ, પણ આપણે જે ફેક્ટરી રેન્ટ ઉપર લીધેલી છે એ તો રેન્ટ આપણે હર મહિને પે કરવું પડે. પછી ફોર એક્ઝામ્પલ લોન ઉપર લીધેલી હોય તો લોનના EMI પણ આપણે દરેક મહિને પે કરવા પડે ફિક્સ્ડ અમાઉન્ટમાં. સો ધેટ ઇઝ નોન એઝ ફિક્સ્ડ કોસ્ટ. ફિક્સ્ડ કોસ્ટ રિમેન્સ ફિક્સ્ડ ઓર કોન્સ્ટન્ટ રિગાર્ડલેસ ઓફ પ્રોડક્શન. ફોર એક્ઝામ્પલ કોસ્ટ ઓફ મશીનરી, પછી એ મશીનરીમાં તમે ગમે એટલું પ્રોડક્શન કરો, એની કેપેસિટી હોય ત્યાં સુધી. સો એ કેપેસિટી હોય ત્યાં સુધી તમે ગમે તેટલું પ્રોડક્શન કરો, કોસ્ટ ઓફ મશીનરી રિમેન્સ ફિક્સ્ડ. Then rent, EMI, salary to managerial staff, etc. are the fixed cost. So last time આપણે એક્ઝામ્પલ લીધેલું હતું. ઓકે, સો એમાં 25,000નો કંપનીને ફિક્સ્ડ કોસ્ટ હતો, કે ગમે તેટલું પ્રોડક્શન કરે. એક ફેક્ટરી લીધેલી હતી, આઈસ્ક્રીમ પ્રોડક્શન કંપની એક ફેક્ટરી લીધેલી હતી, અને ફેક્ટરી લોન ઉપર લીધેલી હતી, અને એ ફેક્ટરીને, એ ફર્મને 25,000નો EMI દરેક મહિને ફિક્સ પે કરવાનો હતો. ઓકે, સો 25,000 ઇઝ ધ ફિક્સ્ડ કોસ્ટ ઓફ પ્રોડક્શન. ફિક્સ્ડ કોસ્ટ વી હેવ ટુ પે. બટ હવે તે ફેક્ટરીમાં તમે 1,000 પેકેજ પ્રોડ્યુસ કરો, કે 5,000 પેકેજ પ્રોડ્યુસ કરો, કે 10,000 પેકેજ પ્રોડ્યુસ કરો, તમારે તો 25,000 એઝ અ ફિક્સ્ડ કોસ્ટ પે કરવાના થાય. ઓકે, સો ધેટ ઇઝ નોન એઝ ફિક્સ્ડ કોસ્ટ. So let us understand the topic of average cost. So what is the meaning of average cost? Average cost is equal to total cost divided by quantity, or we can say output. Okay, so average cost na 3 parts છે. Average cost na 2 parts છે. First one is average fixed cost and second one is average variable cost. Okay, so today in this lecture we are going to start with average fixed cost. Average fixed cost is the fixed cost of the production divided by the quantity of output produced. Here is the formula of the average fixed cost. Average fixed cost is equal to fixed cost upon quantity, where
total fixed cost is equal to TFC is equal to total fixed cost divided by Q means quantity. So average fixed cost is equal to fixed cost divided by quantity of production. So let us take an example. આ આપણે આખું average fixed cost example સાથે સમજીએ. For example, a company is producing ice cream. એક ફેક્ટરી છે આઈસ્ક્રીમની, એ આઈસ્ક્રીમ પ્રોડ્યુસ કરે છે. ઇટ ઇઝ હેવિંગ ધ ફિક્સ કોસ્ટ ઓફ 50,000 રૂપીઝ. હવે આઈસ્ક્રીમ ફેક્ટરીનો ફિક્સ્ડ કોસ્ટ 50,000 રૂપીઝ છે. ઓકે, સો હિયર ઇઝ ધ પ્રોડક્શન ઓર વી કેન સે ક્વોન્ટિટી. ક્વોન્ટિટી ઇઝ 2,500, 5,000 અને 10,000. હવે આપણે કીધું હતું એમ કે ટોટલ ફિક્સ કોસ્ટ રિમેન્સ સેમ. ગમે તેટલું પ્રોડક્શન કરો તમારો ફિક્સ્ડ કોસ્ટ કેટલો રહે? સેમ રહે, ટોટલ ફિક્સ કોસ્ટ. ઓકે, સો ટોટલ ફિક્સ કોસ્ટ રિમેન્સ ફિક્સ્ડ ઓર કોન્સ્ટન્ટ રિગાર્ડલેસ ઓફ પ્રોડક્શન. તમે કોઈ પણ ફોર એક્ઝામ્પલ આ 50,000નું એક મશીન લીધેલું છે. ઓકે, સો એ મશીનમાં તમે 2,500 પેકેજ પ્રોડ્યુસ કરો કે 5,000 પેકેટ પ્રોડ્યુસ કરો કે 10,000 પેકેટ પ્રોડ્યુસ કરો, તમારી મશીનરીની કોસ્ટ તો ફિક્સ્ડ જ રહેવાની, ધેટ ઇઝ 50,000 રૂપીઝ. ઓકે, સો 2,000 પેકેજ પ્રોડ્યુસ કરો તો પણ 50,000 મશીનરીની કોસ્ટ રહેવાની. તમે એ મશીનરીમાં 5,000 પેકેજ પ્રોડ્યુસ કરો તો પણ 50,000ને જ મશીન રહેવાનું, અને 10,000 પ્રોડ્યુસ કરો તો પણ 50,000નો જ કોસ્ટ રહેવાનો એ મશીનનો. Okay, so total fixed cost remains same regardless of any quantity of production. Okay, here is the average fixed cost. What is the formula for average fixed cost? Average fixed cost is equal to total fixed cost upon quantity. Okay, so here total fixed cost 50,000 upon 2,500 is equal to 20 rupees per unit. Okay, per unit. Average fixed cost is the fixed cost per unit. એક આઈસ્ક્રીમનું પેકેજ પ્રોડ્યુસ કરવા માટે કેટલો ફિક્સ કોસ્ટ લાગે છે? ઓકે, સો આપણે કેટલા પેકેજીસ પ્રોડ્યુસ કરીએ છીએ? તો કે 2,500. હવે એક આઈસ્ક્રીમ પેકેજ પ્રોડ્યુસ કરવાનો કોસ્ટ કેટલો થાય છે અને સામે મશીનરી છે 50,000ની. તો હવે એ 50,000ની મશીનરીમાં જો આપણે 2,500 આઈસ્ક્રીમના પેકેજીસ પ્રોડ્યુસ કરતા હોઈએ તો એક પેકેજ પ્રોડ્યુસ કરવાનો કોસ્ટ કેટલો થાય? તો કે 50,000 divided by 2,500 is equal to cost is 20 rupees per ice cream package. Okay, so fixed cost is 20 rupees per ice cream package. Okay, હવે એ જ મશીનરીમાં આપણે પ્રોડક્શન વધારીને 5,000 કરીએ છીએ. ઓકે, સો એ મશીનરીની કોસ્ટ તો એ જ રહેવાની 50,000. ઓકે, સો હવે ફિક્સ કોસ્ટ કઈ રીતે? એવરેજ ફિક્સ કોસ્ટ કેટલો આવશે? ધેટ મીન્સ ફિક્સ્ડ કોસ્ટ પર યુનિટ કેટલો આવશે? તો કે ટોટલ ફિક્સ્ડ કોસ્ટ is 50,000. Here total fixed cost is 50,000 divided by quantity is now 5,000. Okay, 50,000 divided by 5,000 is equal to 10 rupees per ice cream package. Okay, so 50,000 divided by 5,000 ice cream packages is equal to 10 rupees per package. Okay, then હજી આપણે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીએ છીએ અને 10,000 યુનિટ્સનું પ્રોડક્શન કરી નાખીએ છીએ તો એ જ મશીનરીની કોસ્ટ તો 50,000 જ રહેવાની. એ મશીન હોય એમાં આપણે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરતા જાય પણ મશીનની તો કોસ્ટ એક ફિક્સ્ડ રહેવાની. ઓકે, સો નાવ 50,000 divided by 10,000 is equal to 5 rupees per package.
અંડરસ્ટુડ? ઓકે, સો એ જ 50,000નું મશીન છે, એની કેપેસિટી છે 20,000 પેકેજ પ્રોડ્યુસ, 20,000 આઈસ્ક્રીમના પેકેજ પ્રોડ્યુસ કરવાની કેપેસિટી છે આ 50,000 રૂપીઝના મશીનની. ઓકે, સો આપણે પહેલાં 2,500 જ પેકેજ પ્રોડ્યુસ કરતા હતા, તો આપણે એવરેજ કોસ્ટ પર યુનિટ કેટલું આવતું હતું? એવરેજ ફિક્સ કોસ્ટ પર યુનિટ ઇઝ 20 રૂપીઝ. પછી આપણને થયું કે થોડુંક પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીએ, પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીને આપણે 5,000 કરી નાખ્યું, તો હવે એવરેજ કોસ્ટ કેટલી થઈ? ઘટી ગઈ, બિકોઝ મશીનરીની કોસ્ટ એ જ રહેવાની છે. ઓકે, પછી આપણે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીને 10,000 કરી નાખ્યું. ઓકે, સો આપણી એવરેજ કોસ્ટ જે 50,000 હતી એ ડિવાઈડ થઈ ગઈ 10,000 યુનિટમાં, સો દેટ ઇઝ 5 રૂપીઝ ઓનલી ફોર per unit of package. 5 rupees of fixed cost per unit of package. Understood? Let us better understand with curve. Average fixed cost curve. Okay, so આપણે fixed cost કેટલો છે? 50,000 rupees. Okay, 50,000 rupees is our fixed cost. Okay, fixed cost is 50,000 rupees. Okay, so જ્યારે 2,000 પેકેજીસ પ્રોડ્યુસ કરીએ છીએ તો આપણે એવરેજ કોસ્ટ કેટલો આવે છે? એવરેજ કોસ્ટ પર યુનિટ. હવે એવરેજ કોસ્ટની ફોર્મ્યુલા શું હતી? ફિક્સ કોસ્ટ ડિવાઇડેડ બાય ક્વોન્ટિટી. ઓકે, સો 50,000 ડિવાઇડેડ બાય 2,500 packages is equal to 20 rupees per ice cream package. Okay, understood? Then હવે આપણને એમ થયું કે આ એક 50,000ની મશીનરીમાં આપણે થોડું પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીને 5,000નું કરી નાખ્યું. ઓકે, સો આપણે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીને 5,000 પેકેજનું કરી નાખ્યું. સો આપણી કોસ્ટ આવે છે 10 રૂપીઝ પર પેકેટ ઓફ આઈસ્ક્રીમ. ઓકે, ફિક્સ કોસ્ટ ડિવાઇડેડ બાય ક્વોન્ટિટી, એમાં આપણે 50,000 ડિવાઇડેડ બાય 5,000 is equal to 10 rupees. Okay, so here is the 10 rupees and 5,000 packages of ice cream. હવે આપણને એમ થયું કે આ 50,000ના મશીનમાં હજી 20,000 સુધીની કેપેસિટી છે, તો આપણે હજી પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીને 10,000 યુનિટ્સનું કરી નાખીએ. સો 10,000 યુનિટ્સનું કરીએ તો એ જે ટોટલ ફિક્સ્ડ કોસ્ટ હોય એ ડિવાઈડ થઈ જાય 10,000 યુનિટ્સમાં. પહેલાં કેટલામાં ડિવાઈડ થતું? જો આપણે પ્રોડક્શન 5,000નું કરતા તો એ 50,000નો કોસ્ટ હતો એ શેમાં ડિવાઈડ થતો? ઓનલી 5,000 યુનિટ્સમાં જ. ઓકે, એની પહેલાં જો આપણે પ્રોડક્શન કરતા 2,500 પેકેજનું જ પ્રોડક્શન કરતા તો એ 50,000નો કોસ્ટ 2,500 પેકેજમાં જ સ્પ્રેડ થતો. ઓકે, સો જેમ જેમ આપણે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીએ તેમ આપણો પર યુનિટ ઓફ કોસ્ટ ઘટતો જાય. ઓકે, બિકોઝ આપણો કોસ્ટ તો ફિક્સ જ છે 50,000, પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીએ એમ કોસ્ટ તો વધતો નથી, કોસ્ટ તો એ જ એનો એ જ રહે છે. મશીનરી જે લીધેલી છે એમાં આપણે એ મશીનરી 50,000 રૂપીઝની છે, હવે એમાં આપણે પ્રોડક્શન 0નું કરીએ તો પર યુનિટ કોસ્ટ કેટલો આવશે? પ્રોડક્શન ફોર એક્ઝામ્પલ આપણે એક જ આઈસ્ક્રીમ પેકેજ, આપણે નવી એક મશીનરી લીધી ફોર એક્ઝામ્પલ. ઓકે, સો હવે એ મશીનરીમાં આપણે એક જ આઈસ્ક્રીમનું પેકેટ પ્રોડ્યુસ કર્યું. હવે ફોર્મ્યુલા શું છે આપણી? ટોટલ એવરેજ કોસ્ટની ફોર્મ્યુલા શું છે? એવરેજ ફિક્સ્ડ કોસ્ટની ફોર્મ્યુલા શું છે? ફિક્સ કોસ્ટ ડિવાઇડેડ બાય ક્વોન્ટિટી. હવે જો આપણે એક જ આઈસ્ક્રીમનું પેકેટ પ્રોડ્યુસ કરીએ છીએ મશીનમાં, સો 50,000નું મશીન છે અને હવે આપણે એક જ આઈસ્ક્રીમનું પેકેટ પ્રોડ્યુસ કર્યું તો એવરેજ ફિક્સ્ડ કોસ્ટ કેટલો આવશે? 50,000 રૂપીઝ પર આઈસ્ક્રીમનું પેકેટ. એવું તો પોસિબલ ના થાય ને કે આપણે એક જ પેકેટ પ્રોડ્યુસ કરીએ. જેમ જેમ આપણે આઈસ્ક્રીમના પેકેટનું પ્રોડક્શન ઇન્ક્રીઝ કરતા જઈએ અને સામે કોસ્ટ ફિક્સ્ડ રહે એ મશીનરીનો,
તો એવરેજ કોસ્ટ ઓફ પ્રોડ્યુસિંગ વન આઈસ્ક્રીમ પેકેજ ઇઝ ગોઈંગ ડાઉન એન્ડ ડાઉન. ઓકે, જેમ જેમ આપણે પ્રોડક્શન વધારતા જઈએ એમ આપણો એવરેજ કોસ્ટ ઓફ પ્રોડ્યુસિંગ પર યુનિટ ઘટતો જાય. ઓકે, સો સપોઝ અહીંયા આપણે 50,000 નું મશીન છે, એમાં એક આઈસ્ક્રીમનું પેકેટ પ્રોડ્યુસ કર્યું. હવે એમ થયું કે ચલો ને આપણે પ્રોડક્શન વધારીને 1000 પેકેજ કરી નાખીએ. ઓકે, સો 1000 પેકેજ કરી નાખ્યા તો કોસ્ટ કેટલી થઈ? ઘટી ગઈ. 1000 પેકેજ પ્રોડ્યુસ કર્યા તો કોસ્ટ આવી 50 રૂપીઝ પર પેકેટ. ઓકે, 50 રૂપીઝ પર પેકેટ કોસ્ટ થઈ ગઈ. હવે આપણને એમ થયું કે હવે આ એક મશીન છે એ સારું પ્રોડક્શન 20,000 સુધીનું પ્રોડક્શન કરી શકે છે, 20,000 આઈસ્ક્રીમના પેકેટ સુધીનું પ્રોડક્શન કરી શકે છે. તો ચાલો ને થોડુંક આપણે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીએ, 2,500 પેકેટનું પ્રોડક્શન કરીએ. તો 2,500નું પેકેટનું પ્રોડક્શન કરશો તો એવરેજ કોસ્ટ કેટલી આવશે? 20 રૂપીઝ. ઓકે, સો જેમ જેમ આપણે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરતા જઈએ તેમ તેમ આપણી એવરેજ ફિક્સ કોસ્ટ નીચે આવતી જાય. ઓકે, 2,500 પ્રોડ્યુસ કરીએ તો 20 રૂપીઝ થાય છે. પહેલાં કેટલા હતા? આપણે 1,000 જ પેકેટ પ્રોડ્યુસ કરતા હતા ત્યારે કેટલો કોસ્ટ હતો? 50 રૂપીઝ પર પેકેટ આવતું હતું. હવે ઓનલી 20 રૂપીઝ થઈ ગયું. ઓકે, સો હજી આપણે એમ થાય કે થોડુંક પ્રોડક્શન વધારે કરીએ બિકોઝ હવે સમર આવ્યું અને આપણી ડિમાન્ડ વધીને આપણે પ્રોડક્શનની વધારે રિક્વાયરમેન્ટ છે તો આપણે એ જ મશીનમાં 5,000 પેકેજ પ્રોડ્યુસ કરવાનું ડિસાઇડ કર્યું. ઓકે, સો 5,000 પ્રોડ્યુસ કરશું તો કેટલો કોસ્ટ આવશે? 5,000 પેકેજ પ્રોડ્યુસ કરીએ તો કેટલો કોસ્ટ આવશે? 10 રૂપીઝ ઓનલી. ઓકે, સો જેમ જેમ આપણે એ મશીનમાં પ્રોડક્શન ઇન્ક્રીઝ કરશું તો એ મશીનનો જે 50,000 રૂપીઝનો કોસ્ટ છે એ સ્પ્રેડ થશે આ અલગ અલગ પ્રોડક્શનમાં અને એ નીચે આવતો જશે. હવે એની આપણે ફૂલ કેપેસિટી યુઝ કરી નાખીએ કે ચાલો ને આપણે 20,000ની કેપેસિટી છે આ મશીનની, 50,000ના મશીનની કેપેસિટી છે 20,000 યુનિટ્સ ઓફ આઈસ્ક્રીમ પ્રોડ્યુસ કરવાની. તો ચાલો ને એ યુઝ કરીએ અને ફૂલ કેપેસિટીમાં મશીનને યુઝ કરી નાખીએ તો કેટલો કોસ્ટ આવશે? ફોર એક્ઝામ્પલ આપણે 50,000ના મશીનમાં એની ફૂલ કેપેસિટી યુઝ કરી નાખી, that is 20,000 ઓફ યુનિટ્સ ઓફ આઈસ્ક્રીમ. સો એની કોસ્ટ આવશે ઓનલી 2.5 પર પેકેટ. 2.5 પર પેકેટ. ઓકે, સો 20,000 ઓફ પ્રોડક્શન. સો જેમ જેમ આપણે એ મશીનનું યુઝ ઇન્ક્રીઝ કરતા જશું એમ એમ આપણો 50,000 રૂપીઝનો એ મશીનરીનો જે કોસ્ટ છે એ 50,000 રૂપીઝનો મશીનરીનો કોસ્ટ છે સ્પ્રેડ થવા લાગશે અલગ અલગ પ્રોડક્શનની ક્વોન્ટિટીમાં. ઓકે, સો એ સ્પ્રેડ થશે તો એવરેજ કોસ્ટ ડાઉન થશે. ઓકે, અન્ડરસ્ટુડ? સો જેમ જેમ આપણે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીશું તેમ આપણે એવરેજ કોસ્ટ ઓફ પ્રોડ્યુસિંગ 1 યુનિટ ઓફ પેકેજ ઇઝ ગોઈંગ ડાઉન એન્ડ ડાઉન. ઓકે, 50,000 સ્પ્રેડ થઈ જશે આ અલગ અલગ ક્વોન્ટિટીઝમાં. 2,500 પ્રોડ્યુસ કરતા હોય તો આ 50,000નો કોસ્ટ સ્પ્રેડ થઈને એક યુનિટનો કોસ્ટ કેટલો આવશે? 20 રૂપીઝ. ઓકે, પછી આ જ મશીનમાં 50,000ના મશીનમાં આપણે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીને 5,000 કરી નાખીએ છીએ તો આપણો કોસ્ટ ડાઉન આવતો રહેશે બિકોઝ આ 50,000 છે હવે કેટલા યુનિટ્સમાં સ્પ્રેડ થયા? 5,000 પેકેજમાં સ્પ્રેડ થયા. ઓકે, સો કોસ્ટ ડાઉન થઈને કેટલો થશે? 10 રૂપીઝ. હવે આપણને એમ વિચાર આવ્યો કે આપણે થોડુંક વધારે પ્રોડક્શન કરીએ અને 10,000 પેકેજનું પ્રોડક્શન કરીએ. સો આપણે જો હજી એક 10,000નું પ્રોડક્શન કરીશું તો 10,000નું પ્રોડક્શન કરીશું તો આપણો એવરેજ કોસ્ટ સાવ મિનિમમ થઈ જશે અને એવરેજ કોસ્ટ ઓફ પ્રોડ્યુસિંગ 1 આઈસ્ક્રીમ પેકેજ ઇઝ નાઉ ઓનલી 5 રૂપીઝ. ઓકે, સો ફિક્સ્ડ કોસ્ટ જેમ જેમ એ ફિક્સ્ડ કોસ્ટની મશીનરી છે એમાં જેમ જેમ આપણે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીશું
તેમ આપણો એવરેજ કોસ્ટ ઓફ પ્રોડ્યુસિંગ વન આઈસ્ક્રીમ પેકેજ ઇઝ ગોઈંગ ડાઉન એન્ડ ડાઉન. ઓકે, સો એવરેજ ફિક્સ્ડ કોસ્ટનો કર્વ છે એ હાઇપરબોલા કર્વ ઓર વી કેન સે ડાઉનવર્ડ સ્લોપિંગ કર્વ છે. અને ફિક્સ્ડ કોસ્ટનો જે કંઈ ટોટલ ફિક્સ કોસ્ટનો કર્વ છે એ કઈ રીતે છે? ટોટલ ફિક્સ કર્વનો કોસ્ટ છે એ ફિક્સ્ડ છે, કોન્સ્ટન્ટ, બીકોઝ મશીનરીની કોસ્ટ તો ફિક્સ્ડ જ રહેવાની. ટોટલ ફિક્સ્ડ કોસ્ટ ઇઝ સેમ, કોન્સ્ટન્ટ. સો હિયર ઇઝ ધ સ્ટ્રેટ લાઇન ઓફ 50,000 રૂપીઝનું જે કાંઈ આપણી પાસે મશીન છે તો એની કોસ્ટ તો ફિક્સ જ રહેવાની. ગમે એટલું આપણે પ્રોડક્શન કરીએ, ટોટલ કોસ્ટ તો ફિક્સ જ રહેવાની. ટોટલ ફિક્સ્ડ કોસ્ટ ઇઝ ફિક્સ્ડ ઓફ 50,000 રૂપીઝ. પણ જો આપણે એવરેજ કોસ્ટ કેલ્ક્યુલેટ કરીએ કે આપણે 1,000 પેકેજ પ્રોડ્યુસ કર્યા તો એક પેકેજ પ્રોડ્યુસ કરવાની કેટલી ફિક્સ્ડ કોસ્ટ થાય છે? સો ધેટ ઇઝ 20 રૂપીઝ. ધેન 20 રૂપીઝની કોસ્ટ થાય છે જો આપણે 2,000 પેકેજ પ્રોડ્યુસ કરીએ. અને જો પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીએ તો એ કોસ્ટ ડિવાઈડ થશે. 50,000ની કોસ્ટ ડિવાઈડ થશે 5,000 પેકેજીસમાં. તો એવરેજ કોસ્ટ ઓફ પ્રોડ્યુસિંગ 1 યુનિટ ઇઝ ગોઈંગ ડાઉન. ધેન જો હજી આપણે વધારે પ્રોડક્શન કરીશું એમ આપણી એવરેજ કોસ્ટ ઓફ પર યુનિટ, એક આઈસ્ક્રીમ પેકેટ પ્રોડ્યુસ કરવાની કોસ્ટ ઘટતી જશે. ઓકે, બીકોઝ અવર ફિક્સ્ડ કોસ્ટ ઇઝ 50,000 ડિવાઇડેડ બાય 10,000 પેકેજીસ. હવે આપણે વધારે પ્રોડક્શન કરીએ છીએ તો એક આઈસ્ક્રીમ પેકેટ પ્રોડ્યુસ કરવાનો ખર્ચ ઓછો થઈને ઓનલી 5 રૂપીઝ થઈ જશે. I hope this curve is clear to all. So average fixed cost curve is downward sloping curve and only fixed cost curve is the straight line curve because મશીનરીની કોસ્ટ છે એ ફિક્સ્ડ છે. આપણે ગમે એટલું પ્રોડક્શન કરીએ પણ જો આપણે એવું જાણવું હોય કે એક આઈસ્ક્રીમ પેકેજ પ્રોડ્યુસ કરવાનો ફિક્સ્ડ કોસ્ટ કેટલો થાય છે તો જેમ જેમ આપણે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરીએ એમ એક આઈસ્ક્રીમ પ્રોડ્યુસ કરવાનો ખર્ચ ડિવાઈડ થઈ જાય આ 50,000 યુનિટ્સના 50,000 રૂપીઝના મશીનમાં. જો આપણે 10,000 પેકેજનું પ્રોડક્શન કરીએ તો એવરેજ કોસ્ટ ઓફ પ્રોડ્યુસિંગ વન આઈસ્ક્રીમ ઇઝ ગોઈંગ ડાઉન એન્ડ ડાઉન. સો એવરેજ ફિક્સ્ડ કોસ્ટ કર્વ ઇઝ downward sloping. Okay, so average fixed cost curve slopes downward throughout its length. In figure 1, as output increases, output increase થાય છે ત્યારે the total fixed cost spreads over more and more units. The total fixed cost is 50,000. Okay, so 50,000 spread થાય છે more and more unitsમાં. So 50,000 more and more unitsમાં સ્પ્રેડ થાય છે તો એવરેજ કોસ્ટ ઓફ પ્રોડ્યુસિંગ વન આઈસ્ક્રીમ પેકેજ ઇઝ ગોઈંગ ડાઉન એન્ડ ડાઉન એઝ પ્રોડક્શન ઇન્ક્રીઝિસ. ઓકે, and therefore average fixed cost become less and less. Another property of average fixed cost curve is that if we pick up any point on the AFC curve and multiplied the average fixed cost at that point with the corresponding quantity of output produced, the amount is always the same. For example, આ એક આખું સેન્ટેન્સ શું કહેવા માગે છે કે જો આપણે ક્વોન્ટિટીને આપણે મલ્ટીપ્લાય કરશું એવરેજ ફિક્સ્ડ કોસ્ટ સાથે તો 50,000 જ આન્સર આવશે. ફોર એક્ઝામ્પલ 2,500 packages into 20 rupees of cost of producing 1 unit is equal to 50,000. Then 5,000 package into 10 rupees is equal to 50,000 rupees. 10,000 packages into 5 rupees of average fixed cost is equal to 50,000. So જે કાંઈ ટોટલ ફિક્સ્ડ કોસ્ટ છે એ તો સેમ જ રહેશે. ટોટલ ફિક્સ્ડ કોસ્ટ છે એ તો સેમ જ રહેશે. એ મશીનનો જે કાંઈ 50,000નો કોસ્ટ છે એ તો સેમ જ રહેશે. તમે એમાં 50,000ના મશીનમાં તમે 1,000 યુનિટ્સ પ્રોડ્યુસ કરો કે 2,500 પ્રોડ્યુસ કરો કે 5,000 પ્રોડ્યુસ કરો કે 10,000 પ્રોડ્યુસ કરો, તમારો કોસ્ટ 50,000 જે મશીનરીનો કોસ્ટ છે તો ફિક્સ્ડ જ રહેવાનો છે.
બટ જો તમે એવું કેલ્ક્યુલેટ કરવા જાઓ કે જો હું 2000 પેકેજ પ્રોડ્યુસ કરું છું તો મારો એવરેજ કોસ્ટ ઓફ પ્રોડ્યુસિંગ 1 યુનિટ કેટલો આવે છે 20 રૂપીસ. પણ જો આપણે એ જ મશીનમાં થોડું મશીનનું પ્રોડક્શન ઇન્ક્રીઝ કરી નાખીએ, જેમ જેમ આપણે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરતા જઈએ તેમ તેમ આપણો એવરેજ કોસ્ટ ઓફ પ્રોડ્યુસિંગ 1 આઈસ્ક્રીમ packet is going down and down. So this is known as average fixed cost curve. Okay, I think this topic is clear to all. In our next lecture, we are going to understand average variable cost. Okay, so બની શકે તો આ લેક્ચરમાં નોટ્સ આ બધા પોઈન્ટ્સ અને કર્વ નોટ ડાઉન કરજો અને સ્પેશિયલી ટેબલ અને કર્વ સાથે સાથે નોટ ડાઉન કરો તો તમને ખ્યાલ આવે બધા પોઈન્ટનો મીનિંગ. ઓકે, so I would like to end up this session with motivation, that is there is no substitute of hard work. Okay, so in next lecture we are going to understand average variable cost. So thank you so much students, have a nice day.